हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज આપણે એક નવા વિડિયો સાથે હાજર થયા છે। આજે આપણે રાજગરાનો શીરો બનાવીશું, કેમ કે અત્યારે શ્રાવણ માસ ચાલે છે એટલે બટાકાની સૂકી ભાજી છે, શીરો છે, રાજગરાના પરોઠા છે, કેટલી બધી આઈટમો હોય છે કે આપણને સાંભળીને ખાવાનું મન થઈ જાય। એટલા સરસ બધી ફરાળી આઈટમો બનતી હોય છે અને આપણે પણ બનાવીને મૂકીશું વિડિયો એનો। એટલે અત્યારે આપણે રાજગરાનો શીરો બનાવીએ છીએ, તો હું તમને એના ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં। જો પેનમાં મેં 3 મોટી ચમચી ઘી ઉમેર્યું છે, પછી કાજુ બદામની કતરણ છે, અડધી વાડકી ખાંડ છે, અડધી લગભગ 100 ગ્રામ જેટલો રાજગરાનો લોટ છે, दूध છે લગભગ 100 થી 150 ગ્રામ જેટલું, અને એલચી પાવડર છે। એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સ છે અને બને છે બી વસ્તુ એટલી સરસ। હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે, હવે એમાં આપણે લોટ ઉમેરીશું। એને આપણે શેકાય અને હલકો હલકો થાય અને કલર બદલાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે। સુગંધ આવવા માંડશે શેકાશે એટલે, અને લોટ એકદમ હલકો થઈ જશે ને ઉપર આમ ફીણ ફીણ આવી જશે એટલે આપણે સમજી જવાનું કે લોટ આપણો તૈયાર થઈ ગયો છે। ધીમા તાપે જ આપણે શેકવાનું છે, લગભગ ધીમા તાપે 5 મિનિટ સુધી આપણે એને શેકાવા દેવાનું છે। ખાસ ગેસ પર નથી શેકવાનો, નહીં તો લોટ કાચો રહેશે અને લાલ જલ્દી થઈ જશે, એટલે એકદમ ધીમા તાપે જ આપણે શેકવાનું છે। જો આપણું શેકાવા લાગ્યું છે, હજુ આપણે 2 મિનિટ શેકાવા દઈશું, કેમ કે આપણો કલર પણ બદલાવા લાગ્યો છે અને એકદમ ઉપર પરપોટા થવા લાગ્યા છે અને સરસ ઘી પણ છૂટું પડવા લાગશે અત્યારે, એટલે આ રીતે આપણે શેકવાનો છે એને। જો આપણો લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ કલર પણ બદલાઈ ગયો છે અને બ્રાઉન કલર જેવો થઈ ગયો છે, આખો કલર બદલાઈ ગયો છે। હવે આપણે એમાં દૂધ ઉમેરીશું। હજુ 2 મિનિટ આપણે લોચો પડતા જેવું થઈ જશે, લોચા જેવું, ત્યાં સુધી એને આપણે 2 મિનિટ સુધી એને હલાવવાનું છે। ત્યાર પછી ખાંડ ઉમેરીશું। બધું દૂધ લોટ સાથે સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે એને, અને તરત અત્યારે ઘી પણ છૂટું પડવા લાગશે, પછી આપણે એમાં ખાંડ ઉમેરીશું। ખૂબ સરસ સુગંધ આવે છે અને શીરો પણ ખૂબ સરસ બની રહ્યો છે। જો આપણું ઘી છૂટું પડવા લાગ્યું છે, તમને ખ્યાલ આવતો જ હશે। જો બધું જ આખું આજુબાજુ બધી ઘી છૂટું પડવા લાગ્યું છે। હવે આપણે એને મિક્સ કરીને એમાં ખાંડ ઉમેરી લઈએ। જો આપણે આમાંથી થોડીક જ ઉમેરવાની છે, બધી નથી ઉમેરવાની। તમને ગળ્યું વધારે ગમતું હોય તો તમે ઉમેરી શકો છો વધારે, બાકી આટલી ખાંડ ઇનફ છે। જો આપણે ખાંડ બધી મિક્સ કરી લઈએ અને ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે। ઘી પણ આપણું છૂટું પડવા લાગ્યું છે, ખાંડ પણ ઓગળવા લાગી છે આપણી, શીરાની સુગંધ પણ ખૂબ સરસ આવે છે। શીરો છે, સુખડી છે, કંઈ પણ વસ્તુ આવું શેકાતું હોય એટલે આપણી સોસાયટીમાં આજુબાજુ બધાના ઘરે સુગંધ આવવા લાગે।
કે કોકના ઘરે કંઈક બની રહ્યું છે. કેટલી સરસ સુગંધ આવે છે. જો 2 મિનિટ હજુ આપણે એને દૂધ આપણું બળી જાય ત્યાં સુધી એને બરાબર મિક્સ કરી લઈએ અને ખાંડનું પાણી પણ આપણું બળી જાય ત્યાં સુધી એને હલાવી લઈએ. થોડું ઘી પણ છૂટું પડવા લાગ્યું છે, બધું મિક્સ પણ થવા લાગ્યું છે સરસ. હવે એમાં આપણે ઇલાયચી પાવડર પણ ઉમેરી દઈએ જેથી એની સાથે બધું સરસ મિક્સ થઈ જાય. જો ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. જો આજુબાજુ બધું ઘી છૂટું પડે છે એટલે સમજવાનું કે આપણો શીરો તૈયાર છે. હવે એમાં આપણે એલચી પાવડર ઉમેરીશું અને આ ડ્રાયફ્રૂટ પણ કાજુ બદામની કતરણ પણ ઉમેરી દઈશું. હવે એને આપણે બરાબર મિક્સ કરી લઈએ. જો આપણી એલચી પણ મિક્સ થવા લાગી છે અંદર અને એલચીની પણ ફ્લેવર આવવા લાગી છે. શીરો આપણો તૈયાર થઈ ગયો છે. બસ 1 સેકન્ડ આપણે સહેજ હલાવી લઈએ. જો આપણો શીરો તૈયાર થઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. જો તમને ખ્યાલ આવતો જ હશે, ઘી પણ દેખાય છે. જુઓ, એટલે એનો મતલબ એવું કે આપણો શીરો તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. ગેસ બંધ કરી દઈએ. જો આપણો શીરો તૈયાર છે, હવે આપણે એને કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરીશું. જો ખૂબ સરસ બન્યો છે શીરો. આપણે ગાર્નિશિંગ પણ કરી દીધું છે. તમે પણ ઘરે આ રીતે જરૂરથી બનાવજો. ખૂબ સરસ લાગે છે. ફરાળી વસ્તુ ખાવાની તો આમે રોજના રૂટીનના ખાવાના કરતાં બી ફરાળી ખાવાની ખૂબ મજા આવે છે. સાબુદાણાની ખીચડી છે, સાબુદાણાના વડા છે, શીરો છે, રાજગરાનો સૂકી ભાજી છે, પૂરણપૂરી છે, હાંડવો છે, ઢોકળા છે. હવે તો ફરાળીમાં ખૂબ બધી આઈટમો બનવા લાગી છે. એટલે આપણે પણ નેક્સ્ટ ટાઈમ બધું બનાવીને આપણે સર્વ કરીશું ને આપણે એનો વિડીયો ઉતારીશું ને તમને બતાવીશું. તો તમે પણ એ રીતે જરૂરથી બનાવજો. કેમ કે શ્રાવણ મહિનો ઘણો બધા શ્રાવણ મહિનો એક ટાઈમ ખાતા હોય તો બી ફરાળ આ રીતે આપણે બનાવી શકીએ. ચતુર્માસ એક ટાઈમ ખાતા હોય તો પણ આપણે આ રીતે બનાવી શકીએ. તો તમે જરૂરથી બનાવજો અને જરૂરથી બનાવીને ખાજો. કમેન્ટ બોક્સમાં પણ મને લખી જણાવજો કે શીરો કેવો બન્યો છે. અને પછી મને લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં લખી જણાવજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો. મને ખૂબ આનંદ થશે તમે સબસ્ક્રાઈબ કરશો, કમેન્ટ બોક્સમાં લખશો તો મને આનંદ થશે કે મારા દર્શક મિત્રો જુએ છે મને. તો તમે જરૂરથી વિડીયો જોજો અને આઈટમ વસ્તુ જે આપણે સર્વ કરીએ છીએ તે બધું બનાવજો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું મિત્રો. બાય, જય શ્રી કૃષ્ણ.